Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે કોષીય વિભાજન વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે સજીવો શા માટે પ્રજનન કરે છે એ સવાલનો જવાબ આપણે મેળવ્યો. એ ઉપરાંત આપણે એક જ જાતિના સજીવોમાં કેવી સમાનતા જોવા મળે છે અને એ સમાનતા સાથી જોવા મળે છે તો એની પણ ચર્ચા કરી કે ભાઈ ડીએનએના કારણે એ સમાનતાઓ જોવા મળે છે કે ભાઈ એક જ જાતિના સજીવો એમાં વિશિષ્ટ પ્રકારના ડીએનએ હોય અને એમની અંદર આ લક્ષણો કઈ રીતે જાય છે તો વિવિધ પ્રકારના પ્રોટીનના કારણે આ લક્ષણો એમની અંદર આવે છે અને એ લક્ષણો પિતૃમાંથી સંતતિની અંદર જાય છે. તો એની ચર્ચા આપણે કરી લાસ્ટ લેક્ચરની અંદર. તો આ ડીએનએ છે એ ડીએનએ શેની અંદર રહેલો છે તો એવું આપણે લાસ્ટ લેક્ચરની અંદર વાત કરી કે ભાઈ એ ડીએનએ છે એ કોષના કોષ કેન્દ્રની અંદર રહેલો છે. તો કોષ આવ્યો એટલે કોષ વિભાજન આવશે જ, કેમ કે પિતૃમાંથી સંતતિમાં કોષ જાય છે. તો કઈ રીતે? તો કોષીય વિભાજન વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ આપણે એ જોઈશું કે ભાઈ કોષીય પ્રજનન દ્વારા કઈ રીતે એટલે કે કોષીય વિભાજન દ્વારા કઈ રીતે ડીએનએ એ પિતૃમાંથી સંતતિમાં જાય છે અને એની પછી આપણે ચર્ચા કરીશું કે આપણે જે લાસ્ટ લાઈન બોલ્યા હતા લાસ્ટ લેક્ચરની અંદર કે ભિન્નતા પણ જરૂરી છે. તો કેમ ભિન્નતા જરૂરી છે એની ચર્ચા પણ આજના લેક્ચરની અંદર કરીશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલું, કોષીય પ્રજનન એટલે શું સમજાવો. તો કોષીય પ્રજનન એટલે કે કોષ વિભાજન. એ પિતૃકોષ છે એ વિભાજન પામીને બે બાળકોષોનું નિર્માણ કરે છે. એટલે કે એ પિતૃકોષ છે એની અંદરથી બે બાળકોષોનું વિભાજન થાય છે અને એ વિભાજનની પ્રક્રિયા આપણે અમીબાની અંદર વિભાજનની પ્રક્રિયા ભણી ચૂક્યા છીએ કે ભાઈ કોષ કેન્દ્રથી વિભાજન થતું હતું, કોષ કેન્દ્રથી છૂટા પડતા હતા બે કોષો. તો એ જ રીતે આપણે એ જ વસ્તુ માઇન્ડમાં સેટ કરીને ચાલવાનું છે કે પિતૃકોષોનું વિભાજન થાય છે તો એ ક્યાંથી થશે? કોષ કેન્દ્રમાંથી. તો આ કોષ કેન્દ્રમાંથી આવી રીતના વિભાજન થશે અને બે બાળકોષો નિર્માણ પામશે, બે બાળકોષોનું સર્જન થશે. એટલે કોષ કેન્દ્રમાંથી પિતૃના કોષ કેન્દ્રમાંથી થયું વિભાજન એટલે પિતૃના કોષ કેન્દ્રમાં ડીએનએ હશે એટલે એ ડીએનએ પહેલા બાળકોષમાં પણ ગયું, બીજા બાળકોષમાં પણ ગયું. તો એ રીતે તો પિતૃકોષ વિભાજન પામીને બે બાળકોષોનું નિર્માણ કરે છે. પ્રજનન ક્રિયામાં ડીએનએની પ્રતિકૃતિ બનવું એ મૂળભૂત ઘટના છે. એટલે સૌ મેઇન એમ કહેવાય કે ભાઈ મેઇન ઘટના કઈ વસ્તુ કહેવાય કે ડીએનએ. કોષીય વિભાજન તો કોષ કેન્દ્રથી થાય છે એટલે ડીએનએની પ્રતિકૃતિ બનવી પ્રજનન ક્રિયા દરમિયાન કે પ્રજનન ક્રિયા દરમિયાન પિતૃકોષના વિભાજનથી બે બાળકોષોનું નિર્માણ થાય છે. તો આ ક્રિયાની અંદર મેઇન વસ્તુ શું આવી કે આની ડીએનએનું પ્રતિકૃતિમાં આ ડીએનએની પ્રતિકૃતિ બનવી કે આમાંથી આના ડીએનએની પ્રતિકૃતિ બનવી એ મૂળભૂત ઘટના છે. આ ડીએનએ પ્રતિકૃતિ બનવા માટે કોષો વિવિધ પ્રકારની રાસાયણિક ક્રિયાઓનો ઉપયોગ કરે છે. કેમ કે ડીએનએ છે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ, તો એ શું છે? રાસાયણિક પદાર્થ છે. તો રાસાયણિક પ્રક્રિયાઓ કરશે. તો આ બધા જે બાળકોષો છે એ ડીએનએની પિતૃકોષમાંથી બાળકોષો બનવાની જે આ પ્રક્રિયા છે એની અંદર ડીએનએની પ્રતિકૃતિ બનાવવા માટે કોષો અલગ અલગ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ કરે છે કેમ કે રાસાયણિક પદાર્થો છે એટલા માટે. આ રાસાયણિક પ્રક્રિયાઓના પરિણામ સ્વરૂપે બે સમાન ડીએનએની પ્રતિકૃતિનું નિર્માણ થાય છે અને આ પ્રતિકૃતિના સર્જનની સાથે કોષીય અંગિકાઓનું પણ સર્જન થાય છે. તો કોષીય અંગિકા ડીએનએની પ્રતિકૃતિ તો બને જ છે કે આ પિતૃકોષમાંથી બે બાળકોષમાં બે ડીએનએની પ્રતિકૃતિ તો બને જ છે. બે એટલે જ બે બાળકોષ આપણે એવું કીધું. તો બે ડીએનએની પ્રતિકૃતિ તો બને જ છે પણ સાથે સાથે આ પ્રતિકૃતિના સર્જનની સાથે કોષીય અંગિકાઓનું પણ સર્જન થાય છે. તો ધોરણ 9ની અંદર આપણે ઘણી બધી કોષીય અંગિકાઓ ભણી ચૂક્યા છે, કણાભસૂત્ર, રિબોઝોમ્સ, ગોલ્ગી પ્રસાધન. તો આ બધી અંગિકાઓનું પણ નિર્માણ થાય છે, સર્જન થાય છે. એટલે ખાલી એવું નથી કે કોષ કેન્દ્ર ડીએનએ આવ્યું એટલે કે કોષ કેન્દ્ર, પણ કોષ રસમાં આવેલી વિવિધ અંગિકાઓનું પણ સર્જન થાય છે. હવે શું થશે કે આ પ્રતિકૃતિઓ છે, આ બે પ્રતિકૃતિઓનું જે નિર્માણ થયું, બે બાળકોષોનું નિર્માણ થયું, એની અંદર જે બે ડીએનએ પ્રતિકૃતિઓનું નિર્માણ થયું એમની સાથે સાથે કોષીય અંગિકાઓને પણ શું કરશે? લઈ જાય છે. મતલબ કે ખાલી કોષ કેન્દ્ર નહીં પણ કોષ રસની અંદર આવેલી અંગિકાઓ પણ જોડે જોડે લઈ જાય છે અને બે બાળકોષો બનાવે છે. હવે બે સમાન પ્રતિકૃતિઓ છે ડીએનએની, અંગિકાઓ છે એની અંદર એમની સાથે, તો બે સમાન બાળકોષ અલગ પડે છે. એટલે ફરીવાર જોઈ લઈએ એકવાર
કે ડીએનએની પ્રતિકૃતિ તો આવશે જ, પણ જોડે જોડે કોષીય અંગિકાઓ પણ આવશે. અને બે સમાન ડીએનએની પ્રતિકૃતિ છે, કોષ કેન્દ્ર બંનેના સમાન છે, કોષીય અંગિકાઓ એમની સાથે છે, એટલે બે બાળકોષોનું નિર્માણ થાય છે સમાન. અને બે બાળકોષોનું નિર્માણ થાય છે. આ બે બાળકોષો કેવા હોય છે? સમાન હોય છે, કેમ કે ડીએનએની પ્રતિકૃતિ કેવી છે? સમાન છે. છતાં તેઓ સંપૂર્ણ સમરૂપ હોતા નથી. એટલે કે સમાન હોય છે, હાઇટની દ્રષ્ટિએ જોવા જઈએ, પછી કદની દ્રષ્ટિએ જોવા જઈએ, રંગની દ્રષ્ટિએ જોવા જઈએ તો એમ સમાન હોય છે, પણ એકદમ સમરૂપ નહીં, કે એક જ જેવા દેખાતા હોય જુડવા, એવું નહીં. તો કેમ એવું? કેમ કે ડીએનએની પ્રતિકૃતિના સર્જનમાં કેટલીક ભિન્નતાઓ ઉદ્ભવે છે, કે આ જે રાસાયણિક ક્રિયાઓ થાય છે, ડીએનએની પ્રતિકૃતિ બનવા માટે જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એની અંદર કેટલીક શું થાય છે? ભિન્નતાઓ ઉદ્ભવે છે, અને એના કારણે એકદમ સમરૂપ નથી બની જતા. સમાન હોય છે પણ સમરૂપ નહીં. તો એ રીતે એટલે બે બાળકોષો કેવા મળશે આપણને? સમાન મળશે, પણ એકદમ જુડવા નહીં મળે. બરાબર? એટલે કે આપણા જોઈએ કે આપણા ભાઈ છે કે બેન છે, તો એમની ને આપણી હાઇટની વાત કરીએ કે રંગરૂપની વાત કરીએ તો એ સમાન જેવું હોય છે, પણ એકદમ જુડવા તો હોતા નથી. તો એ રીતે છે કે ભાઈ શેના કારણે થાય? કે ડીએનએની પ્રતિકૃતિના સર્જનમાં કેટલીક ભિન્નતાઓ હોય છે, અને એના કારણે આ થાય છે. તો હવે આ ભિન્નતાઓ જરૂરી છે કે નથી જરૂરી એની પણ વાત કરીએ આપણે. તો કેટલીક ભિન્નતાઓ હોય એ કેવી હોય? ખૂબ જ ઝડપી હોય, એકદમ તીવ્ર ભિન્નતા ધરાવતા હોય. તો એ ભિન્નતા ખૂબ જ ઝડપી હોય. ડીએનએની નવી પ્રતિકૃતિ પોતાના કોષીય સંગઠન સાથે અનુકૂલન થતી નથી, એકદમ ઝડપી તીવ્રતા હોય છે, કે આ ભિન્નતાઓ એકદમ એટલી તીવ્ર હોય, ઝડપી હોય, કે જેના કારણે એ એમની કોષીય જે સંગઠન છે, કે કોષનું જે સંગઠન છે, કે કોષ કેન્દ્ર, કોષ રસ પટલ, તો એની સાથે અનુકૂલન સાધી શકતા નથી, એટલી ઝડપી હોય છે. તો શું થાય છે? કે આ પ્રકારની ભિન્નતાઓમાં શું થાય છે? કે સંતતિનું મૃત્યુ પામે છે. એટલે કે આપણે જોઈએ છે કે ઘણીવાર આપણે ન્યૂઝપેપરની અંદર જોતા હોઈએ છીએ કે જે નવું બાળક જે જન્મે છે, ક્યારેક એવું હોય છે કે ભાઈ બે બાળક જોડાયેલા હોય છે, કે ક્યારેક એમને માથું બહુ મોટું હોય છે, ક્યારેક એક પગ નથી હોતો, કે ખોડ ખાપણવાળા, ઇન શોર્ટ ખોડ ખાપણવાળા હોય છે. તો એ શું હોય છે? કે આ ભિન્નતાઓ કેવી હોય છે? ખૂબ જ ઝડપી અને તીવ્ર ભિન્નતામાં એ કિસ્સો લઈ શકીએ આપણે. અને એવા કિસ્સામાં શું થાય છે? કે બાળકનું મૃત્યુનું પ્રમાણ સૌથી વધારે હોય છે, કે હાવ અલગ જ બાળક હોય એવું, તો એમાં એના મૃત્યુનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે, મતલબ કે સંતતિ મૃત્યુ પામે છે. એટલે ભિન્નતાઓ જરૂરી છે, પણ ખૂબ જ તીવ્ર કે ઝડપી ભિન્નતાઓ એ શું કરે છે? સંતતિનું મૃત્યુ પામે છે એમાંથી. હવે જે જરૂરી ભિન્નતા છે એની વાત કરીએ તો કેટલીક ભિન્નતાઓ કેટલી હોય છે? એટલી બધી ઝડપી નથી હોતી જેટલી આ ઝડપી છે. ખૂબ જ ઝડપી અને તીવ્ર આ છે, એટલી બધી ઝડપી હોતી નથી. અને ડીએનએની નવી પ્રતિકૃતિ માટે આ લાભકારક હોય છે. અમુક વાર ભિન્નતા જરૂરી છે, અને એ ભિન્નતા કેવી હોય છે? ધીમી હોય છે, ઝડપી નહીં. ધીમી ભિન્નતા એ સજીવો માટે જરૂરી છે, અને એ ધીમી ભિન્નતાઓને જ આપણે શું કહીએ છીએ? ઉદ્વિકાસ કહીએ છીએ. આપણે લાસ્ટ લેક્ચરની અંતે આપણે એક ફોટોગ્રાફ જોઈશું કે કેમ ધીમી ભિન્નતા જરૂરી છે. તો ડીએનએની નવી પ્રતિકૃતિ માટે આ લાભદાયક હોય છે. આ ધીમી ભિન્નતા લાભદાયક છે, કોષને જીવંત રહેવામાં મદદરૂપ થાય છે. આથી કોષીય પ્રજનન દરમિયાન જીવિત કોષો સમાન હોવા છતાં તેમના દેખાવ કે સંરચનામાં નાની નાની ભિન્નતા હોય છે. એટલે જે નાની નાની ભિન્નતાઓ હોય એ સંતતિ માટે લાભદાયક છે, પણ જો તીવ્ર, ઝડપી અને મોટી ભિન્નતાઓ હોય તો એ સંતતિનું મૃત્યુ પમાડે છે, એમાં સંતતિ મૃત્યુ પામે છે. આગળ આપણે જોઈએ કે જાતિના અસ્તિત્વ માટે ભિન્નતા કેમ જરૂરી છે. ફરીવાર એ જ ક્વેશ્ચન થયો કે ભાઈ કેમ ભિન્નતા જરૂરી છે? તો એ જ ધીમી ભિન્નતા જરૂરી છે. નિવસન તંત્રમાં વસવાટ માટે શું કરશે? સજીવો પ્રજનન ક્ષમતાનો ઉપયોગ કરશે. કે ભાઈ નિવસન તંત્રમાં હવે એક કે બે સજીવ હોય, સજીવની સંખ્યા ઓછી હોય, જેમ કે આપણે જોઈએ કે ભાઈ ચકલી છે, તો ચકલીની સંખ્યા ખૂબ ઓછી છે, તો એને નિવસન તંત્રમાં મૂકી શકીએ નહીં, કેમ કે નિવસન તંત્રની અંદર જગ્યા મેળવવા માટે સજીવોની સંખ્યા કેવી હોવી જોઈએ? વધુ હોવી જોઈએ. તો આ સજીવોની સંખ્યા વધવા માટે શેનો ઉપયોગ કરશે? પ્રજનન ક્ષમતાનો ઉપયોગ કરશે.
તો સજીવની શરીર રચના અને બંધારણ જાળવી રાખવા માટે પ્રજનન દરમિયાન ડીએનએની પ્રતિકૃતિનું સાતત્ય ખૂબ જ મહત્ત્વનું હોય છે કે એમને હવે પ્રજનનની ક્રિયા કરશે એટલે ડીએનએની શું પ્રતિકૃતિનું નિર્માણ થશે, સમાન પ્રતિકૃતિનું નિર્માણ થશે, સમરૂપ નહીં સમાન પ્રતિકૃતિનું નિર્માણ થશે અને એના કારણે શું થશે કે એ જે જાતિનો સજીવ છે એ જાતિના નવા સજીવોનું સર્જન થશે અને એના કારણે જેટલા સજીવોની સંખ્યા વધારે બનશે એટલું નિવસન તંત્રમાં એમને સ્થાન મળશે. એટલે આ સાતત્ય પણ ખૂબ જ જરૂરી છે. આગળ ચોક્કસ વસવાટમાં કોઈ જાતિની વસ્તીનું શું થાય છે, સ્થાયિત્વ પ્રજનન ક્રિયા વડે જાળવી રાખવામાં આવે છે. એટલે કે આ જે નિવસન તંત્રની અંદર સ્થાન મળ્યું આપણે સજીવોને, તો એ સજીવોને નિવસન તંત્રમાં સ્થાન મળ્યું તો એ ચોક્કસ વસવાટ કરતા હોય ચોક્કસ જગ્યાએ. હવે આ જગ્યાએ વસવાટ કરતી કોઈ જાતિ છે તો એનું સ્થાયિત્વ એમનું અસ્તિત્વ એ પ્રજનન ક્રિયા વડે જાળવી રાખવામાં આવે છે કે જો એ લોકો પ્રજનન ક્રિયા કરશે તો એમનું અસ્તિત્વ એટલે કે સ્થાયિત્વ એ શું થશે, જળવાશે. આની અંદર સ્થાયિત્વ શબ્દનો ઉપયોગ કર્યો છે આપણે લાસ્ટ લેક્ચરની અંદર અસ્તિત્વ શબ્દનો ઉપયોગ કરતા હતા, એટલે એ જ છે જે લાસ્ટ લેક્ચરમાં પડી ગયા પણ આમાં અલગ રીતે બતાવ્યું છે. તો ચોક્કસ વસવાટ કરતી કોઈ જાતિ છે તો એ શું કરશે, પોતાનું સ્થાયિત્વ જાળવી રાખવા માટે પ્રજનન ક્રિયા કરશે. આ વસવાટમાં થતા પરિવર્તનો સજીવોના નિયંત્રણમાં હોતા નથી. એટલે કે કોઈ ભૌતિક પરિસ્થિતિમાં ફેરફાર આવે તો એ સજીવોના નિયંત્રણમાં હોતા નથી. જેમ કે આપણે જોઈએ કે પૃથ્વીના તાપમાનમાં ફેરફાર થવો એ આપણા હાથમાં છે પણ કોઈ એક સજીવના હાથમાં નથી, આખા સજીવના સમૂહના હાથમાં છે. એટલે કે જો પૃથ્વીના તાપમાનમાં અચાનક ફેરફાર થાય તો પાણીના સ્તરમાં ફેરફાર થાય તો નિવસન તંત્રમાં અસંતુલન થાય તો આપણે નિવસન તંત્રનું અસંતુલન આપણે ભણી ચૂક્યા છીએ 15મા ચેપ્ટરની અંદર કે આપણે લેતા હતા કે ભાઈ ઘાસ, હરણ, સિંહ, તો એની અંદરથી આપણે હરણ કાઢી નાખીએ અને ઘાસ અને સિંહને જ રાખીએ તો આ શું થઈ ગયું, નિવસન તંત્રમાં અસંતુલન થઈ ગયું. તો પૃથ્વીના તાપમાનમાં ફેરફાર થાય, પાણીના સ્તરમાં ફેરફાર થાય, નિવસન તંત્રમાં અસંતુલન આવે તો આ બધા ફેરફાર છે એ આપણા હાથમાં હોતા નથી, કોઈ એક સજીવના હાથમાં હોતા નથી એવું કહેવું વધારે સારું લાગશે. તો ચોક્કસ વસવાટમાં કોઈ જો વનસ્પતિ રહેતી હોય તો એમનું સ્થાયિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન ક્રિયા કરે છે પણ આ વસવાટમાં જો કોઈ પરિવર્તન આવે તો એ સજીવના હાથમાં હોતા નથી, નિયંત્રણમાં હોતા નથી. જેમ કે આપણે કહીએ છીએ કે એવું કહેવાય છે કે ડાયનાસોર હતા તો એ ઉલ્કાપિંડ પડવાના કારણે શું થયું કે ડાયનાસોર મૃત્યુ પામે. તો એ શું છે કે ભાઈ એ આપણે એવું ગણીએ કે ભાઈ હા ઉલ્કાપિંડ પડી હોય અને ડાયનાસોર મૃત્યુ પામે તો એ ઉલ્કાપિંડ પડવું એ ડાયનાસોરના હાથમાં નહોતું અને એ ઉલ્કાપિંડના કારણે ડાયનાસોરનું અસ્તિત્વ શું થઈ ગયું, પૂરું થઈ ગયું. તો આ રીતની વાત કરે છે. આગળ ચોક્કસ પ્રકારના વસવાટ માટે આ બધા પરિવર્તનની અસર પ્રજનનક્ષમ સજીવો પર શું થાય છે, રહે છે કે આ જે ભૌતિક પરિસ્થિતિની અંદર ફેરફાર આવ્યો એ ફેરફાર શું હોય છે કે પ્રજનનક્ષમ સજીવો પર પડે છે અને આ અસરથી શું થાય છે કે સંપૂર્ણ વસ્તીનો નાશ થવાની પણ સંભાવના રહે છે. જેમ કે આપણે વાત કરીએ ડાયનાસોરની તો આપણે એવું માનીએ કે ભાઈ હા એ વસ્તુ સાચી છે કે ઉલ્કાપિંડ પડવાના કારણે ડાયનાસોરનું મૃત્યુ પામે તો એ તો આપણે જોઈ શકીએ છીએ કે ડાયનાસોરનું અસ્તિત્વ શું થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. આગળ વસ્તીના થોડા સજીવો જે ડીએનએમાં ભિન્નતા ધરાવતા હતા એ શું રહેશે, જીવંત રહેશે. એટલે કે એક જેવા જો સમાન પ્રતિકૃતિ ધરાવતા સજીવો હશે તો એ શું થશે કે ભાઈ એકની ઉપર અસર થશે તો બધાની ઉપર અસર થશે એટલે બધા મૃત્યુ પામશે અને પરિણામે આખી વસ્તી જ નાશ પામશે. પણ એ બધા સજીવોની અંદર કેટલાક સજીવોની અંદર ભિન્નતા હશે તો શું થશે, એ સજીવો બચી જશે, એ પરિસ્થિતિ સામે ટકી રહેશે અને એ સજીવો બચી રહેશે અને એમની વસ્તી ચાલુ રહેશે. એટલે સજીવોનો જે ક્રમ છે એ કેવો રહેશે, ચાલુ રહેશે. એટલે અહીંથી તમને થોડો આઈડિયા આવે છે કે જો બધા સમાન ડીએનએ પ્રતિકૃતિવાળા સજીવો હશે તો જો આ પરિસ્થિતિની અંદર પરિવર્તન આવ્યું તો એ પરિવર્તનની અસરથી એ બધા જ સજીવો, કેમ કે બધાની સમાન ડીએનએ પ્રતિકૃતિ છે એટલે બધા જ સજીવો શું થશે, મૃત્યુ પામશે અને આખી વસ્તી મૃત્યુ પામશે. પણ કેટલાક સજીવોની અંદર ડીએનએની અંદર કંઈ ફેરફાર આવ્યા હશે, ભિન્નતાઓ એમની અંદર આવી હશે તો શું થશે, એ સજીવો એ જીવંત રહેશે અને એમની વસ્તી એ કેવી રહેશે, જીવંત રહેશે, સજીવોનો ક્રમ કેવો રહેશે, ચાલુ રહેશે. એટલા માટે ભિન્નતા એ કેવી છે, જરૂરી છે. ભિન્નતા એ કેવી છે, જરૂરી છે. આગળ એક્ઝામ્પલ દ્વારા જોઈએ તો એક બેક્ટેરિયાની વાત કરી રહી છે કે બેક્ટેરિયાની કોઈ વસ્તી છે
એમને શીતોષ્ણ પાણીમાં એટલે કે ઠંડા પાણીમાં સામાન્ય તાપમાને જીવંત રહે છે એવી એમની પાસે એમના શરીર સંરચનામાં આવડત છે કે બેક્ટેરિયા છે એ થોડા ઠંડા પાણીમાં સામાન્ય તાપમાને કેવું રહે છે, જીવંત રહે છે. જો અચાનક ગ્લોબલ વોર્મિંગના કારણે, ગ્લોબલ વોર્મિંગ એ આપણે ભણી ચૂક્યા છીએ, અગાઉના ધોરણોની અંદર પણ ભણી ચૂક્યા છે ઘણી વખત, અને 15મા ચેપ્ટરની અંદર પણ ભણી ચૂક્યા છે કે ગ્લોબલ વોર્મિંગ એ શેના કારણે હોય છે, કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણ વધવાના કારણે પૃથ્વી પર ગરમીનું પ્રમાણ વધી જાય તો એને શું કહેવાય, ગ્લોબલ વોર્મિંગ. તો ગ્લોબલ વોર્મિંગના કારણે પાણીનું તાપમાન જો વધી જાય તો મોટા ભાગના બધા બેક્ટેરિયા શું કરે છે, મૃત્યુ પામે. કેમ કે એમની ટેવ કેવી છે, એમની શરીર સંરચના કેવી છે કે સામાન્ય તાપમાને જીવંત રહે. પણ જો બધાની સમાન પ્રતિકૃતિ હશે, બધા સજીવો સમાન રીતે રહેતા હશે, એમની પ્રતિકૃતિ સમાન હશે તો શું થશે કે એ જો તાપમાન વધી જાય તો બધા મૃત્યુ પામે. કેમ કે એકની પાસે એવી આવડત નથી કે ભાઈ વધારે તાપમાનને સહન કરી શકે. તો બધા બેક્ટેરિયા શું થશે, મૃત્યુ પામશે. પરંતુ જો કેટલાક બેક્ટેરિયા એવા હશે કે જેમની અંદર એવી ક્ષમતા હશે, જે તાપમાન પ્રતિરોધી ક્ષમતા ધરાવે છે, જે ભિન્નતા ધરાવે છે બાકીના બેક્ટેરિયાઓથી, તો આ ભિન્નતાના કારણે એ શું રહેશે, જીવિત રહે છે. અને આમ જાતિની જીવિતતા માટે ભિન્નતા કેવું છે, જરૂરી છે. એટલે કે આ બેક્ટેરિયાઓની અંદર આવી ભિન્નતા બીજા બધા બેક્ટેરિયાઓ કરતાં આવી ભિન્નતા હોવાના કારણે થઈને એ લોકો કેવા રહે છે, જીવિત રહે છે. એટલે ભિન્નતા એ સજીવો માટે જરૂરી છે. એટલે કે ને પરિવર્તન એ સંસારનો નિયમ છે. તો એ અહીંથી પણ આપણે એવું કહી શકીએ કે હા, પરિવર્તન તો આવવું જોઈએ, જે ચોક્કસ જે જરૂરી છે એવું પરિવર્તન આવવું જોઈએ. બહુ વધુ ભિન્નતા પણ સજીવોને મૃત્યુ પમાડે છે એવું આપણે જોઈ ચૂક્યા છીએ. એટલે શું કરે છે કે ભાઈ ભિન્નતા હોવી જોઈએ, ધીમી ભિન્નતા અને ઓછી ભિન્નતા હોવી જોઈએ. જે જરૂરી છે એ હોવી જોઈએ. તો અહીં જે જરૂરી હતી એ ભિન્નતા પ્રતિરોધી ક્ષમતાની, તાપમાન પ્રતિરોધી ક્ષમતાની, તો એ હતી એમની પાસે અને એ લોકો જીવિત રહે. હવે આપણે જોઈએ કે ભિન્નતા કેમ જરૂરી છે. તો આ ઇવોલ્યુશનનો ગ્રાફ છે, હ્યુમન ઇવોલ્યુશન એટલે કે ઉદ્વિકાસ. તો જેમ વાતાવરણની અંદર ફેરફાર આવવાના કારણે શું થયું કે ધીમે ધીમે મનુષ્ય છે એમાં ફેરફાર આવ્યો, અને આ વાતાવરણનો ફેરફાર છે એના કારણે એમની બુદ્ધિની ક્ષમતાનો વિકાસ થયો, અને બુદ્ધિની ક્ષમતાનો વિકાસ થયો એટલે 4 પગથી 2 પગ ઉપર આવીને આ રીતે મનુષ્ય બની ગયો છે. એટલે કે આ જે તમે કીધું કે ધીમી ભિન્નતા, કે આ ઘણા વર્ષો લાગ્યા છે આની અંદર, એટલે બહુ ધીમી ભિન્નતા છે. ધીમે ભિન્નતા આવવા માંડ્યો, અને આ ધીમી ભિન્નતાને જ શું કહેવાય છે, ઉદ્વિકાસ કહે છે. આ ધીમી ભિન્નતા એ જ શું છે, આ ફેરફાર જ શું છે, ઉદ્વિકાસ છે. એટલે સમયગાળો વધારે લે છે. આ ભિન્નતાઓ ધીમે થોડી ભિન્નતાઓ થાય છે, અને એ ભિન્નતાઓ બધી ભેગી થાય છે અને ઉદ્વિકાસની રચના કરે છે. તો આ શું થઈ ગયું, ઉદ્વિકાસ થઈ ગયો. તો ભિન્નતાઓ એ જરૂરી છે જાતિની જીવંતતા માટે. પણ કેવી ભિન્નતા, એ જરૂરી, ખૂબ જ જરૂરી ભિન્નતા. એટલી બધી ઝડપી પણ ના હોય છે. જો ખૂબ જ ઝડપી ભિન્નતા હશે તો શું થશે, સજીવ મૃત્યુ પામશે. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. ફરીવાર આપણે જોઈ લઈએ કે કઈ વસ્તુ જોઈએ. તો કોષીય પ્રજનન જોયા કે કઈ રીતે કોષીય વિભાજન દ્વારા ડીએનએની 2 સમાન પ્રતિકૃતિનું નિર્માણ થાય છે. એટલે કે એ લોકો પ્રતિકૃતિ કેવી હોય છે, સમાન હોય છે, લક્ષણો આવે છે પણ એકદમ સમરૂપ હોતા નથી, એમાં થોડી ભિન્નતા હોય છે. પછી આપણે ભિન્નતાઓ વિશે જોઈએ કે ભાઈ જો ભિન્નતા વધારે હોય તો શું થાય, સજીવ મૃત્યુ પામે. પણ જો ભિન્નતા એટલી બધી ઝડપી ના હોય તો એ શું છે કે એ સજીવના જીવંત રહેવા માટે ફાયદાકારક પણ હોય છે. તો એની વાત કરી ગયા. પછી ભિન્નતા કેમ જરૂરી છે એની વાત કરી ગયા કે ભાઈ ભિન્નતા જરૂરી છે કે જો ભૌતિક પરિસ્થિતિમાં કોઈ ફેરફાર આવે, આજે ભૌતિક પરિસ્થિતિ કંઈક બીજી છે, આવતીકાલે કંઈક ભૌતિક પરિસ્થિતિ બદલાઈ જાય, તો એ ભૌતિક પરિસ્થિતિનો સામનો કરે એવી જો ભિન્નતા એનામાં આવી જાય તો એ સજીવ ટકી રહે. જો બાકી બધાની જેમ એના પાસે પણ એવી આવડત ના હોય આવતીકાલના ભૌતિક પરિસ્થિતિનો સામનો કરવાની, તો એ સજીવ પણ બધા સજીવોની જેમ મૃત્યુ પામશે, આખી વસ્તી મૃત્યુ પામશે. એટલે ભિન્નતા જરૂરી છે. એની પછી આપણે ઉદ્વિકાસનો ગ્રાફ જોઈ ગયા કે કઈ રીતે ભિન્નતા, ધીમી ભિન્નતાથી આપણે વાંદરામાંથી મનુષ્ય જે આપણે કહીએ છીએ ઉદ્વિકાસ, આપણે કહીએ છીએ કે એ કઈ રીતે થયો, આ ધીમી ભિન્નતાનું પરિણામ છે. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કંઈક કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.